नमस्कार मित्रों, धोरण 12 तमारुं स्वागत छे। लास्ट लेक्चर में तमे वर्तुलाकार मार्गे परिभ्रमण करता इलेक्ट्रॉन की त्रिज्या अने कुल ऊर्जानुं समीकरण मेळवुं जे तमारा माटे खूब ज अगत्यनुं छे। तो आज आपणे जोवाना छे क्वेश्चन नंबर 8, बे मार्क्स में पूछाई शके छे। क्वेश्चन छे उत्तेजित अवस्था अने आयनीकरण ऊर्जा एटले शुं, समझाओ। मित्रों बहुत सहलो टॉपिक है। उत्तेजित अवस्था जे छे ए तमने समझावुं छुं के उत्तेजित अवस्था कोने कहेवाय। तो आपणे आगळ जे जोई गया छे तो के परमाणुनी अंदर जे छे न्यूक्लियस छे। न्यूक्लियसनी अंदर मित्रों धन विद्युतभार छे, तमने ख्याल छे न्यूक्लियस छे एनी अंदर धन विद्युतभार छे। हवे इलेक्ट्रॉन जे छे ते वर्तुलाकार मार्गे परिभ्रमण करे छे। मित्रों अहीं जे छे ए एन बराबर एक, एन बराबर बे, आ बधी वर्तुलाकार मार्गो लीधेली छे जेने कक्षाओ कहीए छे, बराबर। आ मार्गे इलेक्ट्रॉन परिभ्रमण करे छे। समझो इलेक्ट्रॉन छे ये आ रीते परिभ्रमण करे छे। हवे आ कोई गति दरमियान कोई संघात अथड़ामणनी घटना थई छे आपेला तत्व पदार्थ साथे, अथवा तो आपेला न्यूक्लियस साथे, अथवा तो आपेला परमाणु साथे जो कोई संघातनी घटना थई छे तो इलेक्ट्रॉन छे पोतानी नीची ऊर्जा स्तर छे तेमांथी संक्रांति करीने ऊंची ऊर्जा स्तर में जतो रहे छे, बराबर छे। संघात दरमियान ते पोते ऊर्जानुं शोषण करी ले छे अने नीची ऊर्जा स्तरमांथी ऊंची ऊर्जा स्तरमां जतो रहे छे। तो ए दरमियान जे ऊर्जानुं शोषण करे छे तेने आपणे उत्तेजन थयुं तेम कहीए छे, बराबर। અને જે આપેલી કક્ષામાંથી બીજી કક્ષામાં જે સંક્રાંતિ કરીને ઊંચી ઊર્જા સ્તરમાં જે જાય છે તેને આપણે ઉત્તેજન અવસ્થા કહીએ છીએ। તો મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે ઉત્તેજન અવસ્થા એટલે શું થાય। ફરીવાર કહું છું કે ન્યુક્લિયસની આસપાસ જે ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરે છે તે કોઈ સંઘાત અથવા તો કોઈ અથડામણની ઘટના દરમિયાન ઇલેક્ટ્રોન ઊર્જા મેળવી અને ઊંચી ઊર્જા સ્તરમાં સંક્રાંતિ કરે છે તો આ ઘટનાને આપણે ઉત્તેજન અવસ્થા કહીએ છીએ। मित्रों अहीं तमे जोई शको छो के प्रथम जे छे ए एन बराबर एक कक्षा कहेवाय, बीजी जे छे एने कहीए एन बराबर बे कहीए, एम एन बराबर त्रण, एन बराबर चार कक्षाओ आवशे। तो आ दरेक कक्षाओनी अंदर तेनी पासे ऊर्जा केटली होय। तो मित्रों तमे आगळ जोई गया छो समीकरण छे आपणी पासे ऊर्जानुं ई बराबर, जे तमारे खास नोंध करी राखवानुं छे। अहीं तमने तेना एमसीक्यू पण कई रीते सोल्व करवाना छे जे शीखवाडवानो छुं। ई बराबर माइनस 13.6 / n² मित्रों आज छे एने आपणे लखीए छे इलेक्ट्रॉन वोल्ट, 13.6 / n² इलेक्ट्रॉन वोल्ट। आ ऊर्जानुं समीकरण आपणे आगळना लेक्चरमां अथवा तो तमे बुकमां लखेलुं छे। हवे हाइड्रोजन माटे एन बराबर एक मूकूं तो तेनी धरावस्थामां तेनी पासे ऊर्जा केटली होय तो के 13.6। અહીં તમે જોઈ શકો છો 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ। મિત્રો અહીં જે ઊભી અક્ષ જે છે એ ખાસ નોંધ કરી રાખશો, એ ઊર્જા બતાવે છે, ઊર્જા જે છે ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે, બરાબર છે। એન બરાબર એકમાં 13.6 ધરાવસ્થામાં તેની પાસે જે ઊર્જા હોય છે એ ખાસ નોંધ કરી રાખશો, સૌથી ઓછામાં ઓછી ઊર્જા હોય। આ ઊર્જાને આપણે લઘુત્તમ ઊર્જા તરીકે ઓળખીએ છીએ। મિત્રો એમસીક્યુ પૂછે ત્યારે ખાસ ધ્યાન રાખશો, ધરાવસ્થામાં તેની પાસે ઊર્જા જે છે એ લઘુત્તમ ઊર્જા હોય છે। ત્યારબાદ એન બરાબર બે મૂકશો એટલે 2 નો વર્ગ 4 થશે। 13.6 ભાગ્યા જો તમે 4 કરશો તો તમને બીજી જે કક્ષા છે એન બરાબર 2 તેમાં ઊર્જા મળશે -3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ। તેમ જેમ જેમ તમે દૂર જતા જશો તેમ તેની ઊર્જા જે છે મિત્રો તમે જોઈ શકો છો લઘુત્તમ છે, તેમ તેની ઊર્જા વધતી જશે અહીં તમે જોઈ શકો છો। તો જો કોઈ ઇલેક્ટ્રોન ગતિ દરમિયાન એન બરાબર એક ધરાવસ્થામાંથી બીજી કક્ષામાં જો જતો હોય, ખાસ નોંધ કરશો ધરાવસ્થામાંથી જો એન બરાબર 2 માં જતો હોય તો તેને પ્રથમ ઉત્તેજિત અવસ્થા કહે છે। તો પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં આ બંને વચ્ચે ઊર્જાનો ગેપ કેટલો હોય છે તમને પૂછે તો અહીં તમે લખી શકો છો પ્રથમ ઉત્તેજિત અવસ્થા ઇઝ ઇક્વલ ટુ E2 - E1। મિત્રો ઊર્જા જે છે માઇનસ હોય છે, આપણને ખ્યાલ છે આપણા સમીકરણમાં ઈ બરાબર -13.6 / n² છે। E2 - E1 કરશો તો અહીં જોઈ શકો છો -3.4 માઇનસ અને -13.6 તો વચ્ચે પ્લસ થઈ જશે તો જવાબ આવશે 10.2 ઇલેક્ટ્રોન વોલ્ટ। તો 10.2 છે પ્રથમ ઉત્તેજિત અવસ્થા છે, એટલે કે
प्रथम नो मतलब मित्रों खास ध्यान रखो एन बराबर एक माथी एन बराबर बे मा। हवे एन बराबर एक माथी एन बराबर त्रण मा जो कोई इलेक्ट्रॉन जतो होय त्रण मा जाय तो नो मतलब त्रीजी उत्तेजित अवस्था नथी ए हजी बीजी उत्तेजित अवस्था आवे छे एटले एन बराबर त्रण अने एन बराबर एक माटे आपणे ने बीजी उत्तेजित अवस्था कहीए छे। तो बीजी उत्तेजित अवस्था मा जो ऊर्जा नी बादबाकी करिए तो ई टू एटले माइनस एक पॉइंट एकावन माइनस माइनस प्लस थशे तेर पॉइंट छ तो तमने बीजी उत्तेजित अवस्था में तेनी पासे ऊर्जा केटली छे ए तमने मळी जशे। तो मित्रों आजे टॉपिक जे छे तेने उत्तेजित अवस्था तरीके आपणे ओळखीए छे। जे खास नोंध करी राखशो आकृति ड्रॉ करी अने नीचेना जे मुद्दाओ छे तमारे लखी लेवा जेथी तमे सारी रीते अभ्यास करी शको। फरीवार रिपीट करूँ छूँ उत्तेजित अवस्था एटले शुं थाय तो कि न्यूक्लियस नी आसपास जे इलेक्ट्रॉन परिभ्रमण करे छे ते कोई संघात दरमियान एक ऊर्जा स्तर माथी बीजी ऊर्जा स्तर में जो ऊर्जानुं शोषण करीने जशे बराबर तो तेने उत्तेजन थयुं तेम कहीए छे अने आ घटना जे छे तेने उत्तेजित अवस्था कहीए छे। प्रथम कक्षा जो एन बराबर एक में होय हाइड्रोजन माटे जो आपणे अभ्यास करिए तो एन बराबर एक में तेनी धरावस्था कहेवाय तेनी पासे ऊर्जा सौथी ओछा में ओछी होय लघुत्तम ऊर्जा तो अहीं तमे लखी शको छो माइनस तेर पॉइंट छ छेद में एन स्क्वेर। मित्रों एन बराबर एक में थी एन बराबर त्रण में जैसे तो ने बीजी उत्तेजित अवस्था कही है एन बराबर एक में थी एन बराबर जो चार में जैसे तो खास नोंध करशो तेने आपणे त्रीजी उत्तेजित अवस्था कही है। तेनी ऊर्जानी बादबाकी पूछे तो हमेशा ई टू माथी ई वन बाद करशो तो तमने एनी वच्चेनी ऊर्जा मळी जशे जे तमने एमसीक्यू में पूछवामां आवे छे जे तमारे खास नोंध करी राखवानी छे। तो नीचे आपणे जोईए अने बीजी उत्तेजित अवस्था जे छे तेमां ऊर्जा तमने मळे छे 12.09 इलेक्ट्रॉन वोल्ट बराबर छे। तो तमे अहीं जोई शको छो जेम जेम एन वधतो जाय मित्रों तेम अहीं तमे जोई शको छो आपणुं समीकरण हतुं ई बराबर माइनस तेर पॉइंट छ एन स्क्वेर छेदमा सॉरी तेर पॉइंट छ छेदमा एन स्क्वेर। एन जेम मित्रों अनंत जशे कोईपण पद भांगे अनंत एटले आंसर थशे जीरो अनंत अंतरे तेनी ऊर्जा छे मित्रों शून्य होय छे बराबर छे आ खास नोंध करी राखशो। एटले जेम जेम आपणे दूर जता जईए तेम परमाणु नी उत्तेजना एन वधे एन क्वांटम अंक वधशे तेम परमाणु माथी इलेक्ट्रॉन ने मुक्त करवा लघुत्तम ऊर्जा घटे छे। एटले के आपेला परमाणु में जो इलेक्ट्रॉन अहीं होय एन बराबर बे में तो एने जो तमारे संपूर्णपणे मुक्त करवो होय तो एना माटेनी ऊर्जा जे छे ए घटती जशे। अहीं तमे जोशो अहींयाथी तमे बे नो गेप लेशो तो तमे ऊर्जा जोशो अहींथी तमे गेप लेशो तो तेनी ऊर्जा जोशो बराबर छे। फरीवार रिपीट करूँ छूँ कि जो आपेला इलेक्ट्रॉन जे छे एन बराबर एक में होय तो तेने मुक्त करवा माटे एन छे एक छे जेम जेम तमे एन ऊपर जता जशो वधतो जशे एन तेम आपेली बादबाकी जे छे मित्रों घटती जशे अने इलेक्ट्रॉन ने मुक्त करवा माटे ओछी ऊर्जानी जरूर पड़शे एटले के लघुत्तम ऊर्जा जे छे ए घटे छे। न समझाणू होय तो एनी गणतरी आपूँ छूँ तमे जोई शको छो कि इलेक्ट्रॉन ने अनंत अंतरे मोकलवो छे तो जीरो माइनस माइनस तेर पॉइंट छ एटले प्लस थई जशे तो अहीं जवाब आवशे तेर पॉइंट छ अहीं जवाब आपणो थशे तेर पॉइंट छ। त्यारबाद एन बराबर बे माथी इलेक्ट्रॉन ने मुक्त करवो छे तो गणतरी करशो जीरो माइनस माइनस त्रण पॉइंट चार एटले थशे त्रण पॉइंट चार तो अहीं तमे जोई शको छो ऊर्जा जे छे ए घटती जाय छे बराबर छे। तेवी रीते तमे कोईपण गणतरी करी शको छो तो आ मुद्दो छे तमे खास नोंध करी राखशो। त्यारबाद आपणो जे टॉपिक जे छे मित्रों ए बीजो टॉपिक छे आयनीकरण ऊर्जा। नीचे तमने लखेलू छे पहेला आपणे थोड़ुंक समझी लईए कि आयनीकरण ऊर्जा कोने कहेवाय। तो के आपणी पासे एक समझो कोई पदार्थ छे अथवा तो कोई परमाणु छे जेना केन्द्रमां धन विद्युत भार छे बराबर छे अने तेनी आसपास जे छे ए आपणे लईए छे एन बराबर एक एन बराबर बे एन बराबर त्रण एन बराबर त्रण एन बराबर चार आवी रीते इलेक्ट्रॉननी ऊर्जा स्तर छे एन बराबर एक एन बराबर बे एन बराबर त्रण आवी रीते आपणे दर्शाई शकीए। हवे इलेक्ट्रॉन जे छे ए एन बराबर पहली कक्षामां परिभ्रमण करे छे कोईपण कक्षामां परिभ्रमण करे छे एन बराबर बे एन बराबर त्रण बराबर छे आवी रीते अनंत अंतरे कक्षाओ छे मित्र एन बराबर इन्फिनिटी तमे लई शको छो।
હવે જોશો કે ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં જે છે બરાબર અથવા તો ધરાવસ્થામાં છે એને બરાબર એક, તો ધરાવસ્થામાં તેની પાસે ઉર્જા છે 13.6, તો એની ધરાવસ્થામાં રહેલા ઇલેક્ટ્રોનને સંપૂર્ણ પરમાણુમાંથી મુક્ત થઈ જવું છે, એટલે કે આપેલા ઇલેક્ટ્રોનને આપેલા પરમાણુમાંથી સંપૂર્ણપણે દૂર થવું છે, બરાબર છે, અને કોઈ આયનમાં રૂપાંતરણ પામે. તમને ખ્યાલ છે સોડિયમ જે છે એની ઇલેક્ટ્રોન રચના તમે જોઈ ગયા છો 2, 8 અને 1. તો આજે એક ઇલેક્ટ્રોન જ્યારે દૂર થશે ત્યારે એ સોડિયમ ધન આયન બને છે. તો મતલબ આ જે ઉર્જા જે છે આયન બનવા માટેની તેને આપણે આયનીકરણ ઉર્જા કહે છે. તો અહીં જોશો કે પ્રથમ કક્ષા ધરાવસ્થામાં રહેલો ઇલેક્ટ્રોન છે ને સંપૂર્ણ અનંત અંતર એટલે કે દૂર થવા માટે કેટલી ઉર્જાની જરૂર પડે, તો કે ધરાવસ્થામાં રહેલો ઇલેક્ટ્રોન જે છે એને અનંત અંતરે જવા માટે મતલબમાં પરમાણુમાંથી સંપૂર્ણ મુક્ત થવા માટે ઉર્જાની જરૂર પડે 0E2 - E1, માઇનસ માઇનસ પ્લસ કરશો તો અહીં થશે 13.6. તો મિત્રો અહીં 13.6 જે છે એ તેની આયનીકરણ ઉર્જા છે, જેને પ્રથમ આયનીકરણ ઉર્જા કહે છે. ખાસ નોંધ કરશો પ્રથમ આયનીકરણ ઉર્જા, બરાબર છે, નીચે લખેલું જ છે. ત્યારબાદ બીજી કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને પરમાણુમાંથી મુક્ત થવા માટે કેટલી ઉર્જાની જરૂર પડે, તો તમે લખી શકો છો 0 - - પ્લસ થઈ જશે 3.4. તો બીજી આયનીકરણ ઉર્જા જે થશે મિત્રો 3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ. આ બીજી આયનીકરણ ઉર્જા છે જે તમારે નોંધ કરી રાખવાની છે, બીજી આયનીકરણ ઉર્જા. તો આવી રીતે તમે ત્રીજી કક્ષામાં રહેલો ઇલેક્ટ્રોન છે ને દૂર કરવા માટે ત્રીજી આયનીકરણ ઉર્જા છે એ તમે લખી શકો છો, જેને આપણે આયનીકરણ ઉર્જા કહે છે. ટૂંકમાં પરમાણુમાંથી ઇલેક્ટ્રોનને સંપૂર્ણ મુક્ત થવા માટે જે ઉર્જાની જરૂર પડે તેને આયનીકરણ ઉર્જા કહે છે. નીચે આપણે મુદ્દો લખેલો છે જેને આપણે ખાસ એકવાર જોઈ લઈએ. પરમાણુમાં રહેલા જે ઇલેક્ટ્રોન છે તેને મુક્ત કરવા માટે આપવી પડતી જે ઉર્જા જે છે તેને આયનીકરણ ઉર્જા કહે છે. મિત્રો આપેલા ઉપરનો જે ગ્રાફ છે તેને ડ્રો કરી અને પ્રથમ આયનીકરણ ઉર્જા ગણી શકો છો, 0 - -13.6 એટલે કે અનંત અંતરે જવા માટે આપવી પડતી ઉર્જા E2 - E1, તો 13.6 થશે. તેવી રીતે બીજી આયનીકરણ ઉર્જા E2 - -3.4 એટલે 3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આ રીતે તમે પ્રથમ બીજી ત્રીજી આયનીકરણ ઉર્જાઓ ગણી શકો છો, જે તમે ખાસ નોંધ કરી રાખશો. ત્યારબાદ આપેલા મુદ્દાઓ ઉપરથી આપણે આગળનો ટોપિક જોઈએ, બોહરના મોડલની મર્યાદાઓ. મિત્રો બોહરનું મોડલ જે છે ઉપર જે આપણે જોઈ ગયા છે તેની અમુક મર્યાદાઓ છે જે ખાસ તમને 2 માર્ક્સમાં પૂછી શકે છે. તો અહીં તમને બોહરના મોડલની મર્યાદાઓ આપી છે જે આપણે જોઈએ. જો ન સમજાય તો એકવાર ફરીથી ખાસ રિપીટ કરી અને જોશો તો તમને વધારે માહિતી મળશે. તો અહીં આપણે જોઈએ છે બોહરના મોડલની મર્યાદા જણાવો. તો ચાલો આપણે જોઈએ બોહરના મોડલની મર્યાદા. તો કે બોહરે જે તેનું પરમાણુ મોડલ આપ્યું તેને જુદી જુદી જે ઉર્જા સ્તરો આપી છે, બરાબર છે. તો બોહરનું પરમાણુ એમાં પહેલું જોઈએ છે કે બોહરના પરમાણુ મોડલમાં હાઇડ્રોજન જેવા પરમાણુ માટે જ લાગુ પડે છે, બરાબર છે, અને HE માટે લાગુ પડતું નથી. એટલે કે તમે જે ઉપરનું જે પરમાણુ મોડલની ગણતરી કરી છે, ઉર્જાની ગણતરી કરી છે, તે માત્ર હાઇડ્રોજનિક અવસ્થાઓ હોય તેના માટે જ લાગુ પડે છે. આપણે આગળ પણ વાત કરી ગયા છીએ મિત્રો કે હાઇડ્રોજનિક અવસ્થા કોને કહીએ છીએ, તો કે હાઇડ્રોજન જેવું જેનું બંધારણ હોય, HE+, હા હિલિયમ હોય પણ જો હાઇડ્રોજનિક અવસ્થા ધરાવતો હોય તો લિથિયમ++, બરાબર છે, બેરેલિયમ 4 નંબરનું તત્વ છે એટલે 3+ લખી શકો છો તમે. તો આ બધા જે છે હાઇડ્રોજન જેવું બંધારણ ધરાવે છે. તો બોહરનું પરમાણુ મોડલ એટલે કે ઉર્જાઓ જે તમે ગણી શકો છો એ બધી જ આયનીકરણ ઉર્જા હોય કે પછી ઉત્તેજિત અવસ્થાઓ હોય તે બધી જ હાઇડ્રોજન જેવા પરમાણુ માટે જ ગણી શકો છો. તેનાથી વધારે પરમાણુ ક્રમ ધરાવતા તત્વો અથવા તો ગેસ માટે તમે ગણી શકતા નથી. હવે આપેલો જે નિયમ જે છે બંને વચ્ચે જે બળ લાગે છે, આપણે જોઈ ગયા છે કે આલ્ફા કણ અથવા તો પરમાણુમાં જે ન્યુક્લિયસ છે તેના વચ્ચે જે લાગતું બળ જે છે એ મિત્રો F = આપણે શીખી ગયા છે કે F જે છે કુલંબીય બળ લાગે, તો તમે લખી શકો છો K Q1 Q2 / R²
અને ગુરુત્વાકર્ષણ બળ પણ તમને ખબર છે કે જી એમ વન એમ ટુ છેદમાં આર સ્ક્વેર, આ ગુરુત્વાકર્ષણ બળ છે. તો ગુરુત્વાકર્ષણ બળને તમે જોશો તો સૂર્ય છે કેન્દ્રમાં સ્થિર છે અને ગ્રહ છે લંબવૃત્તિ કક્ષામાં પરિભ્રમણ કરે છે. તો અહીં જે બોહરનું પરમાણુ મોડલ છે સેમ તેના જેવું જ છે. તેણે કીધું કે વ્યસ્ત વર્ગના નિયમને જે અનુસરતા બળો જે છે બરાબર છે, તેનો ગતિ માર્ગ છે લંબવૃત્તિ હોય તેવું જરૂરી નથી તેવું બોહરે જણાવ્યું. મિત્રો ખાસ નોંધ કરશો કે તેનો ગતિ માર્ગ છે લંબવૃત્તિ હોય તેવું જરૂરી નથી. તો સોમરફેલ્ડ એક વૈજ્ઞાનિક છે જેણે બોહરને કીધું કે લંબવૃત્તિ કક્ષા જે છે એ ગોળાકાર કવચનો જ એક ભાગ છે. મતલબ જણાવવાનું એમ છે કે ન્યુક્લિયસની આસપાસ ઇલેક્ટ્રોન જે છે ઇલેક્ટ્રોન તેનો ગતિ માર્ગ વર્તુળાકાર છે કે પછી લંબવૃત્તિય છે તેની માહિતી મળતી નથી. આ બોહરના મોડલની મર્યાદા છે. ફરીવાર બીજો ટોપિક જણાવું છું તો કે વ્યસ્ત વર્ગના નિયમને અનુસરતા જે બળો છે બરાબર છે, ન્યુક્લિયસ છે તો તેમાં કુલંબીય અપાકર્ષી બળ લાગતું હોય છે. તો આવા બળો જે છે તેમાં ગતિ માર્ગ છે લંબવૃત્તિ હોય. તો બોહર કહે છે એવું જરૂરી નથી કે ગતિ માર્ગ જે ઇલેક્ટ્રોનનો છે લંબવૃત્તિ જ હોય. તો સોમરફેલ્ડે એવું કીધું કે ભાઈ લંબવૃત્તિ કક્ષા જે છે ગોળાકાર કવચનો જ એક ભાગ લઈ શકાય, એટલે કે વર્તુળાકાર માર્ગ પણ ગતિ કરતો હોવો જોઈએ. તો આ જે બે મુદ્દા છે એ સમજાવવામાં નિષ્ફળ બન્યો. ત્યારબાદ બોહરના પરમાણુ મોડલ જે છે એ યંત્રશાસ્ત્ર એટલે કે ગતિશાસ્ત્ર પ્રમાણે, મિત્રો યંત્રશાસ્ત્ર એટલે ગતિશાસ્ત્ર થશે, યંત્રશાસ્ત્ર પ્રમાણે મળે છે. એટલે કે બોહરનું જે પરમાણુ મોડલ તમે જે સમજાવવા માગો છો બરાબર છે એ ગતિશાસ્ત્ર પ્રમાણે મળે છે. એટલે કે ગતિ ઉર્જાની કેટલી છે, સ્થિતિ ઉર્જાની કેટલી છે બરાબર છે, તો એ યંત્રશાસ્ત્ર પ્રમાણે તમે એનું ઉર્જાની ગણતરી કરી શકો છો. કુલ ઉર્જા ગતિ ઉર્જા 1/2 mv² તમે સમીકરણ લખી ગયા છો, ગતિ ઉર્જા ઇઝ ઇક્વલ ટુ 1/2 mv². તો મિત્રો આ જે છે યંત્રશાસ્ત્ર પ્રમાણે મળે. હવે બોહરનું બીજું એક સમીકરણ આપણે શીખી ગયા છે કોણીય વેગમાન. કોણીય વેગમાનનું સમીકરણ જે છે mvr બરાબર nh/2π. મિત્રો આ સમીકરણ છે ક્વોન્ટમ શાસ્ત્ર પ્રમાણે મળે છે. તો એનો મતલબ એમ કે બોહરની જે થિયરી છે એ યંત્રશાસ્ત્ર એટલે કે ગતિશાસ્ત્ર અને ક્વોન્ટમ શાસ્ત્રનું અયોગ્ય સંયોજન છે. મતલબ મેં સમજાવી શકતો નથી કે યંત્રશાસ્ત્રની થિયરી પ્રમાણે મળે છે કે ક્વોન્ટમ શાસ્ત્રની થિયરી પ્રમાણે મળે છે, જે સમજાવવામાં નિષ્ફળ જાય છે. તો ફરી એકવાર આ ત્રણ મુદ્દાને હું રિપીટ કરું છું, ધ્યાનથી વિચારજો સમજજો કે જેથી તમે શીખી શકો છો. બોહરનું પરમાણુ મોડલની મર્યાદા કઈ છે, નિષ્ફળતા કઈ છે? તો કે બોહરનું પરમાણુ મોડલ હાઇડ્રોજન જેવા પરમાણુ માટે જ લાગુ પડે છે, એટલે કે જે સાદું બંધારણ ધરાવે છે તેવા હાઇડ્રોજન તત્વ માટે જ લાગુ પડે છે. એટલે કે હાઇડ્રોજેનિક અવસ્થા ધરાવતા વાયુઓ માટે જ લાગુ પાડી શકાય, તેનાથી વધારે પરમાણુ ક્રમ જે ધરાવતા વાયુઓ છે તેના માટે લાગુ પાડી શકાતું નથી. બીજું કે આપણે જે પણ આગળ બળની ગણતરીઓ કરી છે તેમાં વ્યસ્ત વર્ગનો નિયમ આવે છે, અંતર જે છે એ અંતરના વર્ગના સમપ્રમાણમાં બળ હોય છે. તો ગુરુત્વાકર્ષણ બળ પણ એમ જ હોય છે. જો ગુરુત્વાકર્ષણ બળમાં આપણે શીખી ગયા સૂર્ય કેન્દ્રમાં હોય અને ગ્રહ છે તેના માર્ગે ફરતો હોય તો લંબવૃત્તિ કક્ષામાં ભ્રમણ કરતો હોય. આથી બોહરને ઇલેક્ટ્રોનનો ગતિમાર્ગ નક્કી કરવો છે. તો તેણે જણાવ્યું કે એવું જરૂરી નથી કે ઇલેક્ટ્રોન જે છે એ લંબવૃત્તિ કક્ષામાં જ પરિભ્રમણ કરે. તો બોહરને સોમરફેલ્ડે કીધું કે ભાઈ લંબવૃત્તિ જે કક્ષા જે છે તમે અહીં જુઓ છો એ ગોળાકાર કવચનો જ એક ભાગ છે, એનો મતલબ એ લંબવૃત્તિ કક્ષામાં પરિભ્રમણ કરતો હોવો જોઈએ. ત્યારબાદ બોહરની જે થિયરી જે છે તેમાં આપણે ઉર્જાની જે પણ ગણતરીઓ કરીએ છીએ બરાબર છે તે ગતિશાસ્ત્ર પ્રમાણે મળે છે, પરંતુ કોણીય વેગમાનનું જે તમે સમીકરણ મેળવ્યું તે ક્વોન્ટમ શાસ્ત્ર પ્રમાણે મળે છે nh/2π. આથી બોહરની જે થિયરી છે એ યંત્રશાસ્ત્ર અને ક્વોન્ટમ શાસ્ત્રનું અયોગ્ય સંયોજન છે, જે તમે ખાસ નોંધ કરી રાખશો. ત્યારબાદ તેની બીજી મર્યાદાઓ જે છે તેના તરફ આપણે જઈએ. હવે અહીં તમે જોશો તેની પછીની મર્યાદા, તો કે હાઇડ્રોજન વર્ણપટમાં સાપેક્ષ તીવ્રતાઓ ઘટાડો સમજાવી શકતો નથી. મિત્રો હાઇડ્રોજન વર્ણપટ હમણાં આપણે આગળ શીખી ગયા છીએ
બરાબર, શોષણ અને ઉત્સર્જન વર્ણપટ, તેમાં તમે જોઈ ગયા છો તો કે શોષણ અને ઉત્સર્જન વર્ણપટમાં હાઇડ્રોજનની જે પ્રથમ રેખા મળે છે, બરાબર છે, બોહરના મોડલમાં, તેમાં એને એચ આલ્ફા કહીએ છીએ, બરાબર. પછી દૂર જતા જે છે એ બીજી રેખા મળે છે જેને આપણે કહીએ છીએ એચ, તેને આપણે એચ બીટા રેખા તરીકે ઓળખીએ છીએ, જે તમને ખ્યાલ છે. તો બીજી જે રેખા મળે છે તેની તીવ્રતા પહેલા કરતાં ખૂબ જ ઓછી થઈ ગઈ હોય છે, જેને આપણે કહીએ છીએ એચ બીટા, એચ બીટા. ત્યારબાદ તમે જોશો તો દૂર જશો તેમ તીવ્રતાઓ છે ખૂબ જ આછી થતી જશે, બરાબર છે, અને એકબીજાની નજીક આવતી જાય છે. એચ બીટા, એચ ગામા, આ તીવ્રતાઓ છે ખૂબ જ નજીક આવતી જાય અને આછી થતી જાય. તો હાઇડ્રોજન વર્ણપટમાં આ તીવ્રતાઓ શું કામ ઘટે છે તે સમજાવવામાં નિષ્ફળ બને છે. ત્યારબાદ હાઇડ્રોજન વર્ણપટને વધારે વિભેદન શક્તિ ધરાવતા સ્પેક્ટ્રોમીટરથી જોતા તે ઘણી બધી રેખાનો બનેલો છે. મિત્રો, આ આકૃતિ છે એ સ્પેક્ટ્રોમીટરથી જોતા તમને જોવા મળે છે. તેને સામાન્ય રીતે જોઈએ તો એક માત્ર રેખા જ હોય છે આવી રીતે, બરાબર, હાઇડ્રોજન રેખા આવી રીતે હોય છે. તો આને જ્યારે જોવામાં આવે ત્યારે તે આવી રીતે ઘણી બધી રેખાઓની જોવા મળે છે. તો શું કામ આ ઘણી બધી રેખાઓની જોવા મળે છે હાઇડ્રોજન રેખાઓ, અને અલગ અલગ ઉર્જાઓ કેમ ધરાવે છે તે સમજાવવામાં નિષ્ફળ બને છે. અને છેલ્લો મુદ્દો છે નિષ્ફળતાનો, ઇલેક્ટ્રોનનો ગતિમાર્ગ સમજાવી શકતો નથી. તેનો ગતિમાર્ગ છે લંબવૃત્તિ કક્ષા છે કે વર્તુળાકાર માર્ગે પરિભ્રમણ કરે છે તે સમજાવવામાં નિષ્ફળ બને છે. તો મિત્રો, આ જે પણ મર્યાદાઓ છે એ બે માર્ક્સમાં તમને પૂછાઈ શકે છે, જેની તમારે ખાસ નોંધ કરી અને શીખવાનું રહેશે. જો ન સમજાય તો ફરી એકવાર તમે રીડ કરશો, ફરી એકવાર વિડીયો ચેક કરશો તો તમને જવાબ એમાંથી મળી જશે અને તમે જોઈ શકો છો.